કૌશિકભાઈ મકવાણા આ લોકો લોધિકા તાલુકાના વળવાજડી ગામથી આવેલા છે। કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે એ લોકો 35 થી 40 વર્ષથી ત્યાં એ વિસ્તારમાં રહે છે। અવારનવાર ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્રો આપેલા છે, લેખિત રજૂઆત કરેલી છે કે અમારી જે વિસ્તાર છે એ વિસ્તારને રેગ્યુલાઇઝ કરો। હવે પંચાયત તરફથી કોઈ પણ જાતની પ્રાથમિક સુવિધાઓ મળતી નથી, જેવી કે નળ, પાણીના નળ છે, ભૂગર્ભ ગટર છે, જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ 0% મળે છે। એટલે આ લોકોનું કહેવું છે કે અમારા ટોટલી આ જે વિસ્તારમાં ઓછામાં ઓછા 700 થી 800 લોકો રહે છે, પણ સુવિધાના નામે આ સરકારના જે વિકાસના કામો મળવા જોઈએ એ 0% મળે છે। એટલે એક જ માંગ છે કે અમને જે સરકારી સુવિધાઓ મળવી જોઈએ એ મળી જાય અને અમારી જે સોસાયટી છે એને રેગ્યુલાઇઝ કરી આપવા આ લોકો વિનંતી કરવા આવ્યા। ઓછામાં ઓછા 250 થી 300 પરિવાર છે, એટલે ટોટલ ગણતરી કરો 700-800 લોકોનો વિસ્તાર છે।